આપણે આ લેક્ચરમાં MAT-CC-505 એટલે કે એડવાન્સ ન્યુમેરિકલ મેથડ્સ અને લાપ્લાસ ટ્રાન્સફોર્મેશન યુનિટ નંબર 2 માં મેથડ આગળ વધારવાની છે. આપણે પ્રીવિયસ લેક્ચરમાં રામાનુજન મેથડ અને તેનો એક્ઝામ્પલ ગણ્યો હતો, ત્યારે આજના લેક્ચરમાં આપણે મુલર્સ મેથડ જોવાની છે. બરોબર છે. હવે આ મેથડ એપ્રોક્સિમેશન પર કામ કરે છે, મતલબ કે આપણે ધારી લઈએ છીએ અને ધારીને પછી આપણે આગળ વધીએ છીએ કોના તરફ, તો કે રૂટ ઓફ ધ ઇક્વેશન્સ પર. હવે મેથેમેટિકલ આપણે જોઈએ વર્ડ્સમાં જોઈએ તો કે ઇન ધીસ મેથડ એફ ઓફ એક્સ ઇઝ એપ્રોક્સિમેટેડ બાય અ સેકન્ડ ડિગ્રી કર્વ, મતલબ કે સેકન્ડ ડિગ્રી કર્વ દ્વારા એને ધારવામાં આવે છે. કોને? તો કે એફ ઓફ એક્સને. The roots of the quadratic are then assumed to be approximation to the root of the equation f of x equal to 0. હવે શું તો કે ક્વાડ્રેટિક ઇક્વેશન છે તો કે એના રૂટને આપણે ધારી લઈએ છીએ કે એફ ઓફ એક્સના પણ રૂટ છે. બરાબર, એફ ઓફ એક્સ ઇક્વલ ટુ 0. The method is iterative convergence almost quadratically and can be used to obtain complex root. હવે આ જે મેથડ છે એના દ્વારા આપણે કોમ્પ્લેક્સ રૂટ્સ પણ ફાઇન્ડ કરી શકીએ છીએ. હવે તો કે લેટ xi - 2 xi - 1 xi be three distinct approximation to a root of f of x equal to 0. મતલબ કે ધારો કે xi - 2 xi - 1 અને xi એ ત્રણ અલગ અલગ રૂટ છે, એપ્રોક્સિમેશન છે. બરોબર, આપણું એપ્રોક્સિમેશન છે કોનું? તો કે રૂટ ઓફ ધ f of x equal to 0. and let yi minus 2 yi minus 1 and yi be the corresponding values of y equal to f of x. હવે આપણું એપ્રોક્સિમેશન છે xi minus 2 xi minus 1 અને xi એ આપણું એપ્રોક્સિમેશન છે. તો શું થશે કે એનાથી આપણને f of x ની કિંમત એક્ઝેક્ટલી 0 નહીં મળે, પણ એની આસપાસ કંઈક મળતી હોય છે. બરોબર, 1 છે, 2 છે અથવા તો 0.5 છે. તો આપણને xi minus 2 ને રિલેટેડ વેલ્યુ મળશે yi minus 2, xi minus 1 અને xi ને રિલેટેડ મળશે yi minus 1 અને yi રિસ્પેક્ટિવલી. બરોબર. Now assuming that p of x equal to a into x minus xi no square plus b into x minus xi plus yi equal equation 1 is the parabola passing through the point xi minus 2 yi minus 2 xi minus 1 yi minus 1 and xi yi. હવે અહીંયા જે આપણે p of x લીધું છે એ શું થયું? તો કે પેરાબોલા થયું, પેરાબોલા. બરોબર છે. તો એ પાસિંગ થ્રુ ધ પોઈન્ટ એટલે અને પોઈન્ટ ક્યાં ક્યાંમાંથી પસાર થશે? તો કે xi minus 2 yi minus 2 xi minus 1 yi minus 1 અને xi yi. મતલબ કે x ના બદલે તમે xi minus 2 મૂકો તો તમને yi minus 2 મળશે, xi minus 1 મૂકશો તો yi minus 1 મળશે અને xi મૂકશો તો yi મળશે. Now we have yi minus 2. હવે જે p of x માં મતલબ કે p of x માં જે x છે ખાલી x, બરોબર, એના બદલે xi minus 2 મૂકીએ તો આપણને yi minus 2 મળે છે. તો આપણે મેળવીએ તો કે yi minus 2 equal to a into xi minus 2 minus xi no square plus b into xi minus 2 minus xi plus yi, એને કયો ઇક્વેશન નંબર 2. yi minus 1 equal to a into xi minus 1 minus xi no square plus b into xi minus 1 minus xi plus yi. From equation 3 and 2 we obtain yi minus 1 minus yi equal to a into, હવે શું કરીએ તો કે ઇક્વેશન 2 જે છે, ઇક્વેશન 2 અને 3 માં બંનેમાં જે આ yi છે એને લેફ્ટ હેન્ડ સાઈડ જવા દઈએ તો શું મળશે? તો કે yi minus 1 minus yi આના પરથી અને ઇક્વેશન 2 પરથી મળશે yi minus 2 minus yi. તો બંનેમાં શું? તો કે ફ્રોમ ઇક્વેશન 2 and 3 and 2 we obtain yi minus 1 minus yi equal to a into xi minus 1 minus xi no square plus b into xi minus 1 minus xi, એને કયો ઇક્વેશન નંબર 4 અને yi minus 2 minus yi equal to a into xi minus 2 minus xi no square plus b into xi minus 2 minus xi. બરોબર, એને ઇક્વેશન નંબર 5 કયો. હવે ઇક્વેશન 4 અને 5 ને આપણે સોલ્વ કરીને a અને b ની કિંમત ફાઇન્ડ કરવાની છે. તો સૌપ્રથમ શું કરશું? તો કે b આપણે કાઢવો છે. બરોબર, તો શું કરશું? તો જે ઇક્વેશન 4 છે એને xi minus 2 minus xi વડે ગુણશું, મતલબ કે ઇક્વેશન 4 ને આના વડે ગુણશું. શું છે? તો કે xi minus 2
xi માઇનસ 2 માઇનસ xi છે અને ઇક્વેશન 5 ને xi માઇનસ 1 માઇનસ xi વડે ગુણશું એટલે આખાને ગુણવું પડશે અને પછી 4 માંથી 5 બાદ કરીએ ઇક્વેશન 4 માંથી 5 બાદ કરીએ તો આપણને શું મળશે a ની કિંમત મળશે તો કે a બરાબર શું મળશે તો કે xi માઇનસ 2 માઇનસ xi. હવે આપણે આ બાજુ ગુણ્યું છે જે yi માઇનસ 1 માઇનસ yi છે તો એની સાથે xi માઇનસ 2 માઇનસ xi ગુણ્યું હશે તો કે xi માઇનસ 2 માઇનસ xi ઇન્ટુ yi માઇનસ 1 માઇનસ yi માઇનસ xi માઇનસ 1 માઇનસ xi ઇન્ટુ yi માઇનસ 2 માઇનસ yi છેદમાં શું મળે છે છેદમાં તો કે xi માઇનસ 1 માઇનસ xi માઇનસ 2 xi માઇનસ 1 માઇનસ xi અને xi માઇનસ 2 માઇનસ xi બરોબર છે તો અહીંયા આપણને એટલું મળી ગયું. હવે ત્યારબાદ આગળ વધીએ બી ની કિંમત ફાઇન્ડ કરવી છે આપણે બી ની કિંમત તો આપણે શું કરશું ઇક્વેશન 4 ને xi માઇનસ 2 માઇનસ xi ના સ્ક્વેર વડે ગુણશું અને ઇક્વેશન 5 ને xi માઇનસ 1 માઇનસ xi ના સ્ક્વેર વડે ગુણશું અને ત્યારબાદ 4 માંથી 5 બાદ કરીએ તો આપણને બી ની કિંમત શું મળે છે તો કે બી ઇક્વલ ટુ xi માઇનસ 2 માઇનસ xi નો સ્ક્વેર ઇન્ટુ yi માઇનસ 1 માઇનસ yi માઇનસ xi માઇનસ 1 માઇનસ xi નો સ્ક્વેર ઇન્ટુ yi માઇનસ 2 માઇનસ yi upon xi minus 2 minus xi minus 1 xi minus 1 minus xi minus 2 minus xi બરોબર છે અહીંયા આપણને મળી ગયું ઇક્વેશન નંબર 7. હવે આ જે ઇક્વેશન નંબર 6 છે મતલબ કે એની કિંમત છે એનો છેદ જોવો અંશ તો સીધી વસ્તુ છે બરોબર કે x ની સાથે જ્યારે i-2 હોય તો y ની સાથે i-1 રાખવાનો અને i-1 હોય તો i-2 શું છે અંશમાં તો કે x i-2 minus xi ઇન્ટુ yi-1 minus yi છે અને માઇનસ x i-1 minus xi અને y i-2 minus iy છેદમાં જોવો તો છેદમાં શું છે તો કે xi-1 minus xi minus 2 xi minus 1 minus xi અને xi minus 2 minus xi હવે હું આને ચેન્જ એવું કરું બરોબર છે એક યાદ રાખવા માટે તો કે ભાઈ જો ફર્સ્ટ ને એઝ ઇટ ઇઝ રહેવા દો કે xi minus 1 minus xi minus 2 એઝ ઇટ ઇઝ રહેવા દો હવે i minus 1 જે છે એ ગ્રેટર ધેન i minus 2 થશે કેમ કે i માંથી એક ઓછો કરો અને i માંથી બે ઓછા કરો તો મોટું કોણ થયું i minus 1 હવે જે સેકન્ડ ટર્મ છે બરોબર મતલબ કે આ મારી સેકન્ડ ટર્મ છે હવે એમાં હું એવા ચેન્જીસ કરું કે એમાંથી માઇનસ કોમન કાઢું માઇનસ કોમન કાઢીશ તો શું આવશે તો કે માઇનસ xi માઇનસ xi માઇનસ 1 આવશે બરોબર છે જે થર્ડ ટર્મ છે તો શું છે xi માઇનસ 2 માઇનસ xi એમાંથી પણ જો હું માઇનસ કોમન કાઢું તો શું આવશે તો કે માઇનસ xi માઇનસ xi માઇનસ 2 છે આ એક યાદ રાખવાની છે બરોબર તમારે સહેલું પડે તમારે છેદ છે ને તમને યાદ રહી જશે હવે માઇનસ ઇન્ટુ માઇનસ તો ભાઈ પ્લસ થઈ જશે એટલે છેદ તો આપણે કાંઈ ચેન્જ પોઝિટિવ નેગેટિવ સાઇનમાં કાંઈ ચેન્જ કર્યો નથી હવે તમે એક ટર્મ જુઓ શું થયું તો કે xi minus 1 minus xi minus 2 મતલબ કે મેં મોટામાંથી નાનું બાદ કર્યું ત્યારબાદ શું કર્યું તો કે xi minus 1 મતલબ કે ફરીથી મેં મોટામાંથી નાનું બાદ કર્યું ત્યારબાદ તો કે xi minus 2 મતલબ કે મોટામાંથી નાનું બાદ કર્યું તો આ પ્રોસેસ આખી રીતના યાદ રાખો છેદમાં તો કે xi તમારી પાસે xi છે xi minus 1 છે અને xi minus 2 છે તો તમારે છેદ શું કરવાનું મોટામાંથી નાના બનતા નાના બાદ કરતા એવા કાઉન્સ બનાવવાના છે મતલબ કે xi તમે લ્યો તો xi મોટો જ સૌથી બરોબર એ કોઈનાથી બાદ નહીં થાય હવે એમાંથી શું બાદ થશે તો કે xi minus 1 બાદ થશે અને xi minus 2 બાદ થશે હવે ત્યારબાદ હું xi minus 2 તો સૌથી નાનો છે એટલે એ બંનેમાંથી બાદ થઈ ગયો તો કે xi minus 1 માંથી પણ xi minus 2 ને બાદ કરો તો કે xi minus 1 minus xi minus 2 બરોબર તો આજે a ની કિંમત જ્યારે તમે ફાઇન્ડ કરો તો છેદમાં શું કરવાનું તો કે હંમેશા xi minus 1 અને xi minus 2 માં મોટામાંથી નાના બાદ કરવાના xi માંથી xi minus 1 અને xi minus 2 બાદ કરવાનું અને xi minus 1 માંથી xi minus 2 બાદ કરવાનું હવે ત્યારબાદ b ની વાત કરીએ તો b ની જો b છે આખો a થી ઉલટો થઈ જશે અંશ તો યાદ જ રાખવાનો કે ભાઈ xi minus 2 minus xi નો સ્ક્વેર into yi minus 1 minus yi minus xi minus 1 minus xi નો સ્ક્વેર into yi minus 2 minus yi
છેદમાં શું થયું જો તો xi માઇનસ 2 માઇનસ xi માઇનસ 1 છે, xi માઇનસ 1 માઇનસ xi છે અને xi માઇનસ 2 માઇનસ xi. અહીંયા શું થયું તો કે નાનામાંથી મોટું બાદ કર્યું છે. હવે xi માઇનસ 2 જે છે એ શું છે સૌથી નાનું છે, તો આપણે સૌથી નાનામાંથી 2 બાદ કરશું, મતલબ કે આપણે શું કર્યું તો કે xi માઇનસ 2 માઇનસ xi માઇનસ 1 કર્યું અને xi માઇનસ 2 માઇનસ xi કર્યું. ત્યારબાદ xi માઇનસ 1 છે તો xi માઇનસ xi કરતાં મોટું છે, તો આપણે શું કર્યું તો કે xi માઇનસ 1 માઇનસ xi કર્યું, બરોબર છે. અને xi તો પોતે મોટો જ છે એટલે એ બંનેમાંથી બાદ થઈ જશે. તો આવી રીતના તમે એને યાદ રાખી શકો ઇક્વેશન 6 અને 7, બરોબર છે. Now with the values of a and b given in equation 6 and 7, the quadratic equation p of x equal to a into x minus xi no square plus b into x minus xi plus yi equal to 0 now gives the next approximation xi plus 1. હવે જે આપણું p of x હતું, બરોબર છે, એમાં a અને b ની કિંમત મૂકી તો આપણને એક આગળનું નવું એપ્રોક્સિમેશન મળશે કે જે નિયર અબાઉટ રૂટ હશે, એક્ઝેક્ટલી રૂટ નહીં હોય. મેં પહેલાં જ કીધું કે આ એપ્રોક્સિમેશન મેથડ છે એટલે એક્ઝેક્ટલી રૂટ નહીં હોય, નિયર અબાઉટ હશે. તો હવે એ આપણું રૂટ શું થશે તો કે xi પ્લસ 1 માઇનસ xi ઇક્વલ ટુ માઇનસ b પ્લસ ઓર માઇનસ અંડર રૂટ b સ્ક્વેર માઇનસ 4ay અપોન 2a, બરોબર છે. ડાયરેક્ટ એની ઇક્વેશન નંબર આ. હવે જો ડાયરેક્ટ સોલ્યુશન આપણે ઇક્વેશન 8 ઉપરથી મેળવશું તો આપણને જે મળે છે એ ઇનએક્યુરેસી મળશે, રિઝલ્ટમાં ઇનએક્યુરેસી મળશે, બરોબર છે. તો આપણે શું કરશું તો કે xi પ્લસ 1 ને નવી ટર્મમાં લખશું અને શું લખશું તો કે xi પ્લસ 1 માઇનસ xi ઇક્વલ ટુ માઇનસ 2yi અપોન b પ્લસ ઓર માઇનસ અંડર રૂટ b સ્ક્વેર માઇનસ 4ay, બરોબર છે. શું કીધું તો કે xi પ્લસ 1 માઇનસ xi ઇક્વલ ટુ માઇનસ 2yi અપોન માઇનસ b પ્લસ ઓર માઇનસ અંડર રૂટ b સ્ક્વેર માઇનસ 4ay. આવી રીતના આપણે નેક્સ્ટ એપ્રોક્સિમેશન મેળવશું અને આપણે અહીંયા ફર્સ્ટ એપ્રોક્સિમેશન મતલબ કે xi પ્લસ 1 આપણે જે મેળવશું ત્યાં સુધીને જ જશું, બરોબર. પછી xi પ્લસ 2ની આગળ વાત નહીં કરીએ, ફર્સ્ટ એપ્રોક્સિમેશન સુધીની જ વાત કરશું. ધીસ મેથડ ઇઝ કોલ્ડ મુલર મેથડ અને આ મેથડને શું કહેવાય છે મુલર્સ મેથડ, બરોબર છે. તો અહીંયા આપણી મુલર્સ મેથડ પૂરી થાય છે. હવે આપણે એનું એક્ઝામ્પલ જોશું નેક્સ્ટ લેક્ચરમાં. તો ચલો મળીએ આવે નેક્સ્ટ લેક્ચરમાં. ગુડ બાય.